રંગબેરંગી પતંગો થી શણગારવામાં આવ્યું હતું. અંબાજી મંદિરમાં માતાજીના દર્શન કરવા આવતા ભક્તોએ માતાજીના મંદિરમાં રંગબેરંગી પતંગો જોઈ ખુશી વ્યક્ત કરી હતી. અંબાજીના ધામમાં લોકો આખો દિવસ ધાબા ઉપર ચડી પતંગ ચગાવ્યા હતા. ડીજે અને ઢોલના તાલ સાથે અંબાજીવાસીઓ ઝૂમ્યા હતા. તલ પાપડી, ચીકી, સિંગ પાપડી અને લાડુના દાન કરવામાં આવ્યો હતો અને અંબાજીના લોકોએ પશુઓને ઘાસ પણ દાન પેટે આપ્યું હતું. અંબાજીના બજારોમાં ઊંધિયું જલેબી લેવા લોકો વિવિધ દુકાનોમાં લાઇનમાં ઉભેલા જોવા મળ્યા હતા. અંબાજીના ભવરલાલનું ઊંધિયું 1000 કિલોના વેચાણ સાથે દર વર્ષની જેમ આ વર્ષે પણ પ્રથમ રહ્યું હતું. અંબાજીના વિવિધ મંદિરોમાં લોકોએ દાન પુણ્ય કર્યું હતું. અંબાજીમાં બહાર ગામથી દર્શન કરવા આવતા ભાવી ભક્તોએ પણ પતંગ ચગાવી ઊંધિયું જલેબી ખાઈને દિવસ પસાર કર્યો હતો. ઉત્તરાયણના દિવસે અંબાજી મંદિરમાં માઈ ભક્તોની સાથે અંબાજીની જનતા પણ દર્શન કરવા આવી હતી. તેમણે જણાવ્યું હતું કે અમે છેલ્લા 5 વર્ષથી ઊંધિયું બનાવીએ છીએ. અમારું ઊંધિયું આખા અંબાજીમાં પ્રથમ વેચાઈ જાય છે. અમે 1000 કિલોનું ઊંધિયું બનાવ્યું હતું. અમારા ઊંધિયામાં સુરત અને નવસારી જેવો સ્વાદ લોકોને મળે છે. તેમણે જણાવ્યું હતું કે હું અંબાજીમાં રહું છું અને દરરોજ અંબાજી માતાજીના દર્શન કરવા પરિવાર સાથે આવું છું. આજે ઉત્તરાયણ છે, જેથી અંબાજી મંદિરને પતંગથી શણગારવામાં આવ્યું છે. તે જોઈને અમને ખૂબ આનંદ થયો છે અને આજે માતાજીને ચીક્કી, સિંગ પાપડી અને લાડુ ચડાવીને દાન કરેલ છે અને શિવજીના મંદિરમાં પણ અમે દાન કર્યું છે. ઉમેશ પંચાલ સાથે NS ગુજરાત ન્યૂઝ, અંબાજી.